Oh.
चंद भगवान की श्री बाल कृष्ण भगवान सद्गुरु भगवान सरथ अचिर बिहारी द्रवु सुध अचिर हनुमान गोसाई
राजा राम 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 सीता राम राम मंगल मन
लोगन काह पूछाहु पूछे पूछे सिलोगन काहू छाहु पूछे सिलोगन काहू छाहु राम राम तिलक सुनि भाऊर दाहू राम तिलक सुनि भाऊर दीख हनुमान जी ने परम कृपा थी फरी एक बार आदेश में राम कथा ने नाते सत्संग माटे आपने एकत्रित थया छे। आखू जगत मिलेनियम नो उत्सव पोतपोतानी रीते मनावी रह्यु छे। ए संदर्भे आ नगरना सौ भाई बहनों मळी जगत में शांति स्थपाय એવા એક પાવન હેતુ ને લઈને આ કથાનું આયોજન થયું। પ્રસંગ આપ સૌ સમજી ગયા કે કથામાં
मानस मंथरानो प्रसंग लई रह्यो छु। मानस नी अंदर मंथरानो जे पात्र छे एनो एक भाग एनो एक दर्शन युगांडा मा कर्यो, एनो बीजो भाग अहिया व्यास गादी लई रही छे, पछीनो त्रीजो भाग वळे कोई जगह पूरो करीश। प्रधान विषय मानस मंथरा अने मने प्रासंगिक पण लागे छे कि व्यक्तिना जीवन में पारिवारिक जीवन में समाज जीवन में राष्ट्र जीवन में के वैश्विक जीवन में शांति न स्थपाती होय अथवा तो शांति नो सुख ने अनुभव आपने न करी शकता होइए तो आप सबने एम नथी लागतुं के एनुं मोटा मोटुं कारण छे मंथरा। मंथरा पणुं उन भूलता हूं तो मैं युगांडा नी कथा में कहूं तो कि मंथरा व्यक्ति पण छे अने वृत्ति पण छे। रामायण में तो एक व्यक्ति तरीके पात्र आयु बहुत थोड़ा समय माटे आयु पण आखी अयोध्या ने अने मथी नाखी। अयोध्याना रघुवंशना पारिवारिक जीवन ने अने खूब मथ्यू, एटले कि एक व्यक्तिना रूप में आवी बीजो अर्थ एनो एवो थाय के वृत्तिना रूप में पण मंथरा आवे। आपणे भले पुरुष होईए, अपने भले भारत नी बाहर रहता होइए, कोई पण देश में होइए, कोई पण धर्म ना होइए, पण आपणामां वृत्ति मंथरानी होई शके अने ए मंथरा वृत्ति अपनी शांति नो भंग करे। घणी वखत एवुं लाग्युं छे एटले मैं कहेलुं कि घणी वखत बहु मोटू व्यक्तित्व होय एनामां पण मंथरापण देखाय। बहु मोटू व्यक्तित्व होय समाजनी दृष्टिए पण एमाय मंथरापण क्यारेक क्यारेक नजरे चढ्युं। एटले मंथरानुं पात्र आपणने बहु नजीक पड़े छे। अने आपणी पासे एटलो बधो समय नथी कि बहु मोटी मोटी आपणे वातो करीए अने बहु समय बर्बाद करी शकीए। एटले एवा पात्रोनो एवा विचारनो जल्दी विचार करी लेवो जोईए कि जे आपणी नजीक बहु पड़तुं होय, जेने आपणे आंबी शकीए, जेने आपणे समजी शकीए, जेना चरित्रना दर्पणमां आपणे आपणो चेहरो जोई शकीए कि आपणे क्यां छीए। गई काले जे मैं मुंबईमां बैठा हता एक विद्वान व्यक्तिए प्रश्न पूछ्यो कि बापू तमने शू लागे छे। मैं कहूं शू कि मीरा अने राधा मां श्रेष्ठ कोण। आवो एक बहुज मोटा विद्वान प्रश्न पूछ्यो। बन्ने पात्रो भगवान श्री कृष्ण साथे जोड़ायेला, अतूट जोड़ायेला। मीरा वगरनो मोहन अधूरो लागे, राधा वगरनो कृष्ण अधूरो लागे, एटलू बधुं लोक हृदयमां एनुं स्थान। ए बन्नेमां श्रेष्ठ कोण, बहु सारो प्रश्न कर्यो। मैं कहूं के तुम मने पूछो छो एटले हुं एम कहूं के राधा करता श्रेष्ठ पात्र होय मारी दृष्टिए तो मीरा छे।
કઈ રીતે? મેં કહ્યું બીજા કારણો તો ઘણા આપી શકાય, પણ મીરા એટલા માટે વધારે શ્રેષ્ઠ લાગે છે કે મીરા આપણને નજીક પડે છે. દેશની દ્રષ્ટિએ, કાળની દ્રષ્ટિએ, વિચારની દ્રષ્ટિએ આપણને બહુ મીરા નજીક પડે. રાધા બહુ દૂર છે, નામ બહુ જ પ્યારું છે. જેનું નામ લેવાથી પાપ ધોવાય, ભગવાન શ્રી કૃષ્ણની આહ્લાદીની શક્તિ છે, પરમ શક્તિ છે, આદિ શક્તિ છે રાધા. પણ કેટલું દૂર પડે, આપણા હાથ પહોંચી ન શકે. અને સૌરાષ્ટ્ર ગુજરાતની દ્રષ્ટિએ મીરા આપણને દેશની દ્રષ્ટિએ નજીક પડે, રાજસ્થાન કાળની દ્રષ્ટિએ નજીક પડે. પણ મારે કહેવું હતું એ કે મીરા સુખ દુઃખ, માનવીય સંવેદનાઓ, માનવીય વૃત્તિઓ આ બધામાંથી પસાર થયા, જેમ હું તમે પસાર થતા હોઈએ, એટલે મીરા આપણને વધારે નિકટ અનુભવાય, એટલે શ્રેષ્ઠ. એનો અર્થ એમ નથી કે રાધા કોઈ નિકૃષ્ટ, રાધાજી તો એનું તો શું વર્ણન કરવું, રાધા તો રાધા છે. આપણને નજીક, જ્યાં સુધી મારો અભિપ્રાય છે, મીરા વધારે નજીક છે, નજીક પડે છે મીરા, એને સમજી શકાય. મંથરા નજીક પડે છે, કારણ કે ક્યાંક આપણી વૃત્તિમાં હોય છે, ક્યાંક આપણા વર્તનમાં હોય છે, ક્યાંક આપણા વિચારોમાં હોય છે, સતત મંથરા ગોમે છે. અને વ્યક્તિની, પરિવારની, સમાજની, રાષ્ટ્રની, વિશ્વની શાંતિ જોખમાય છે મંથરાને કારણે. અને એમાંય રામાયણ તો, રામાયણ સતકોટી અપારા, કેટલા રામાયણો, દરેક રામાયણમાં મંથરા તો આવવાના જ, કારણ કે મંથરા વગર તો રામ વનવાસ નહીં સર્જાય. પણ ગોસ્વામીજીએ, તુલસીદાસજીએ જે રીતે મંથરાને રજૂ કર્યા છે માનસમાં, માનવી નબળાઈઓમાંથી કેવા અનર્થો સર્જાય, માનવીની મેલી વૃત્તિમાંથી કેવું વેરણ છરણ વાતાવરણ થઈ જાય, એનું એક અદ્ભુત પ્રતિપાદન પૂજ્યપાદ ગોસ્વામીજી મંથરાના પાત્ર દ્વારા કરે છે. હવે જેની ઉંમર થઈ ગઈ એને તો મંથરાને બહુ પચાવી છે. પચાવી મતલબ આપણે અનુભવ્યું હોય કે આપણામાં ક્યારે મંથરા પણ ઊભું થયું, ક્યારે મંથરા પણ આવ્યું. પણ આ નાની પ્રજા, નાના નાના બાળકથી લઈને આપણા સમાજની આ યુવાની, એની શાંતિનો ભંગ મંથરા ન કરી જાય, એના હૈયાનું રામરાજ્ય, પ્રેમ રાજ્ય અકબંધ રહે, એટલા માટે વ્યાસગાદીનો પ્રયાસ. તો અહીંયા પણ મંથરાના પ્રસંગને આગળ વધારવા જઈ રહ્યો છું. આપ સૌ રામાયણનો પાઠ કરો છો, રામાયણની ઉપાસના કરો છો, રામચરિત માનસ તમને પ્રિય છે, એટલે અયોધ્યા કાંડનો આ પ્રસંગ આપ સૌ જાણી ચૂક્યા છો. ચોપાઈઓ પણ આપણે ખ્યાલ આવી ગઈ. ફરી એક વખત ગાન કરીને કથાના પહેલા દિવસના કાર્યનો નિર્વાહ કરો. મંથરા નગર બનાવા દીખ, મંથરા નગર બનાવા
દીખ મંથરા નગર બના કાલ થી 8 દિવસ સુધી આપણે રામચરિતમાનસમાં ક્રમશઃ મંથરાનું પાત્ર જે રીતે ગોસ્વામીજી મૂક્યું છે તેનું દર્શન કરતા કરતા આપણે જાતને જોઈશું. આજે કથાનો ક્રમ નિભાવી લઈએ. રામકથા સાત સોપાનની આ એક નિસરણી ફરી એક વખત એનું ગાન કરવા આપણે એકત્રિત છીએ. બાલકાંડ, અયોધ્યા, અરણ્ય, કિષ્કિંધા, સુંદર, લંકા અને ઉત્તર કથાના પ્રસંગો જરૂર સંક્ષેપમાં જોઈશું. મૂળ વિષયને ન્યાય આપતા આપતા પણ પ્રારંભમાં ગણેશજી અને સરસ્વતીની વંદના ગોસ્વામીજીએ કરી, આપણે પણ વંદના કરી દઈએ. વર્ણાનામર્થ સંઘા રસાનામ છંદ મંગલાનાં ચ
करतारो वंदे वाणी विनायक भवानी शंकरो वंदे श्रद्धा विश्वास रूप याभ्यां विनान पश्यन्ति सिद्धा स्वान्त स्थमीश वंदे बोधमयं नित्यं गुरु शंकर रूपे यमाश्रितो हि वक्रोपि चंद्र सर्वत्र सीताराम गुणग्राम पुण्यारण्य विहारे वंदे विशुद्ध कवीश कपी गणेश सरस्वती नी वंदना शिव पार्वती नी वंदना परम गुरु भगवान शिवनी वंदना विज्ञान स्वरूप श्री हनुमान जी अने वाल्मीकिनी वंदना भगवान सीताराम जी नी वंदना अने ग्रंथना हेतुनी घोषणा स्वांतः सुखाय तुलसी रघुनाथ गाथा भाषा मति मंजुल स्वांत सुख माटे कथानो हेतु एक सिद्धांत छे बाप बीजा बधा सुख मळे पण स्वांत सुख न मळे त्यां सुधी मन स्थिर नथी थतुं। आ दरेक व्यक्ति शांति थी विचारे दरेक नो अनुभव सुखो ना तो केटलाय प्रकार छे बाप। सारा संतान होय तोय सुख, घर मां सुविधा होय तोय सुख, सारो समय आपणो पसार थतो होय सुख, अपना बधा प्रसंगो सारी रीते पूरा थता होय सुख। सुखना तो केटला क्षेत्रो छे, परंतु ए बधा सुखो थी मन स्थिर नथी थतो। घणी वखत तो अनुभवायो के आ बधा सुखो थी मन वधारे चंचल बने। ध्यान देना बाप, सुख सारी वस्तु छे, मळवी जोईए बधाने। आपणो देश तो हमेशा आम ज मांगणी करे, सर्वे जना सुखिन संतु। पण बधाज सुख मन ने राजी करे, मन ने प्रसन्न करे, ए बधु बराबर, पण मन ने स्थिर न करी सके। मन ने स्थिर करनारु एक ज सुख छे, अने ते स्वांतः सुख। आ बधा सुखोनी दौड़ माथी मारीन तमारी खोज कंईक ए छे
કે શોધતા શોધતા એ સુખ મળે જ્યાં મનની બધી દોટ શાંત થઈ જાય. આપણે બધા જ અનુભવીએ છીએ, પણ કદાચ જેને અતિશય સુખો મળ્યા છે એને પૂછો તો એ બધા જ અનુભવે છે કે મન સ્થિર નથી થતું. મન સ્થિર કરવાનો એક જ ઉપાય રામાયણનો એ મહામંત્ર છે. ગોસ્વામીજી લખે છે, નિજ સુખ બિનુ મન હોહી કી, નિજ સુખ બિનુ મન હોહી કી, પરસ કી હોહી બિહીન સમી, પરસ કી નિજ સુખ બિનુ મન હોહી, નિજ સુખ બિનુ મન હોહી. ઘણા લોકોનો સમજ્યા વગરનો આક્ષેપ છે ગોસ્વામીજી ઉપર, વિદ્વાન લોકોનો, પંડિતોનો, કે તુલસીદાસજી જેવા સંતે શાસ્ત્રના આરંભમાં સ્વાર્થની વાત કેમ કરી કે હું મારા સ્વાંત સુખ માટે આ રચના કરું છું. સંતે તો આખા જગત માટે કહેવાનું હોય, પણ તુલસીને પંડિતો ક્યાં સમજી શકે છે. સ્વાંત સુખ એ સ્વાર્થની વાત નથી બાપ. સ્વાંત સુખથી મન સ્થિર થાય, અને જ્યારે માનવીનું મન સ્થિર થાય એ જ જગતને કલ્યાણના ઉપાય બતાવી શકે. જેનું મન પોતાનું અસ્થિર એ કોઈ દિવસ જગતને માર્ગદર્શન ના આપી શકે. મેં ઘણી વખત કહ્યું, ફરી એક વખત કહું કે તમે દીવો પ્રગટાવો ને દીવાની જ્યોતિ જેટલી હલતી રહેશે એટલું તેલ પણ વધારે બળશે, કાળાશ પણ વધારે કરશે અને પાત્ર પણ ગરમ થઈ જશે. જેટલી જ્યોતિ સ્થિર, પ્રકાશ વિશુદ્ધ, તેલ ઓછું ખાશે, અને જે પાત્રમાં, જે દીપક છે જેમાં જ્યોતિ પ્રગટી છે, એ દીપક ગરમ નહીં થાય. મનની જ્યોતિ જેની સ્થિર નથી એ બીજાને માર્ગદર્શન ના આપી શકે. તુલસીદાસજીનો અહીંયા સ્વાર્થ નથી, મનને સ્થિર કરવા માટેનો એક અદ્ભુત પ્રયોગ છે, જેથી કરીને જગતને બધું આપી શકે. અને એ જ તુલસીએ કહ્યું, સ્વાર્થ ક્યાં છે, મંગલ કરની કલિમલ ઘરની તુલસી કથા, આખા જગત માટેની વાત કરી. તો એ બહુ જ અદ્ભુત, આના ઉપર તો ઘણું કહી શકાય, કેવલ આ તો સ્પર્શ કરી રહ્યો. એ બહુ જ વિચારજો બાપ, કે નિજ સુખ નથી મળતું ત્યાં સુધી બીજું બધું થશે, મન સ્થિર નહીં થાય. મન સ્થિર કરવાનો એકમાત્ર ઉપાય, અને તે સ્વાંત સુખ. તુલસી કહે, હું એ નિજ સુખ માટે આ કથા કહું છું જેથી કરીને મારું મન સ્થિર થાય. અને જેટલો વખત થતું હોય એટલો વખત કથામાં મન સ્થિર થાય છે. ઘરે પલાઠી વાળીને બેસો, ધ્યાન કરો, ઘણા યોગા કરે છે, મનનું ઠેકાણું નથી. અને થાય તો સારી વસ્તુ છે ને, આપણે તો ઈચ્છીએ, પણ કથામાં જેટલું થાય છે એટલું, જેટલી માત્રામાં, 3-4 કલાકે કઈ સ્થિર થઈ જાય એમ નહીં, જેટલું થાય એટલું કથામાં થાય છે. કારણ કે આપણે હું ને તમે અહીંયા તો આયોજકો પણ એમ જ ભળ્યા છે, એને કઈ બીજો કોઈ હેતુ નથી. ઘણી વખત આયોજકોના હેતુ જુદા હોય, પણ મારો ને તમારો હેતુ તો લગભગ સ્વાંત સુખ જ છે. મારા શ્રોતાઓનો હેતુ સ્વાંત સુખ છે, અને મારો તો નિતાંત સ્વાંત સુખ છે. મારે તો કોઈ કારણ જ નથી. અને તેથી થોડું ઘણું જેટલો સમય મન સ્થિર થતું હશે
એ ભગવાનની કથામાં થાય. બાકી ક્યાં વિચારો અટકે છે? એક જણો કહેતો હતો કે હું વિચારો બંધ થાય એટલા માટે વિચાર કરું છું. ગયો, એ તો કઈ શક્ય જ નથી ને બાપ. ભગવાનની લોકો કથા માટે ઘણું ઘણું કહે, પણ ઈશ્વરની કથામાં, ભગવત ચરિત્રમાં, સત્સંગમાં મન સ્થિર થાય અવસર છે. આ એક પ્રયોગ છે. કથા માટેનો ખર્ચો એળે નથી જતો બાપ, ફળે છે. મન સ્થિર થશે તુલસી રઘુનાથ ગાથા દ્વારા. ભગવત ચરિત્ર શ્રવણ કરતા ગાતા જેટલું થાય એટલું મન સ્થિર થશે. અને સ્થિર થયા પછી બીજું પગથિયું છે મનને શુદ્ધ કરવાનું. બહુ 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 ગણતરી છે મારી, આખો પ્રયોગાત્મક ઘટના છે આ. જેનું મન સ્થિર ન થાય એનું મન શુદ્ધ ન થાય. તમારે તમારા બાળકને બરાબર નવડાવવું હોય તો એ સરખું બાથરૂમમાં બેસે, સરખો બેસે ટબમાં, તો એને નવડાવી શકો. પણ એ ઉધામાં કરતો હોય તમે સરખો શુદ્ધ ન કરી શકો. એ થોડુંક સરખો પાટલા ઉપર બેસે તો તમે એને બરાબર કરી શકો. એ સરખું બાળક બેસે તો તમે એને બરાબર તૈયાર કરી શકો. એ અતિ ચંચળ હોય તો તમે એને એટલું શુદ્ધ નથી કરી શકતા. મનની પણ આ જ પ્રક્રિયા છે. જેટલું મન સ્થિર એને શુદ્ધ કરવાના અવસરો વધે. પહેલા મનની સ્થિરતા અને પછી મનની શુદ્ધિ, આ રામાયણનો ક્રમ છે. ગોસ્વામીજી કહેતે પ્રમાણ દો, મારે તો એને પૂછીને વાત કરવાની. મુનિ ધીર જોગી સિદ્ધ સંતત વિમલ મન જે હી ધ્યાવ. પહેલો શબ્દ ગોસ્વામીજીએ ધીર શબ્દ, પહેલી મનની ધીરતા અને પછી વિમલ મન જે હી ધ્યાવ, ફિર શુદ્ધિ. સ્થિરતા વગર શુદ્ધિ શક્ય નથી. બહેનોને તમે કામ સોંપો, કોઈ હાથમાં થાળી લઈને આમ ફેરવે અને પછી કોઈ બહેનને કહો કે આને સાફ કરી દો, નહીં કરી શકે. કોઈ ગુમાવે પાત્રને તો સાફ નહીં કરી, કારણ કે ચંચળતા શુદ્ધિને આવવા દેતી નથી. પહેલા સ્થિરતા પછી શુદ્ધતા. ભગવાનની કથાથી મન જેટલું થાય એટલું સ્થિર થાય છે. જેટલો સમય થાય એટલું સ્થિર થાય, અને સ્થિર થાય તો એના ઉપર કામ કરી શકાય શુદ્ધિનું, એને નિર્મળ કરી શકાય, એને શુદ્ધ કરી શકાય. અને એ મન જ્યારે શુદ્ધ થાય ત્યારે આપણે રામને ગમીએ, બસ સીધો હિસાબ. રામને વધારે ગમીએ કારણ કે રામજી કહે છે નિર્મલ મન જન સો મોગી મોગી કપટ છલ છિદ્ર. પ્રભુ કહે મને કપટ છલ છિદ્ર નથી ગમતું, મને નિર્મલ મનવાળો માણસ મને પામે છે, એ મને ગમે, એને હું સ્વીકારું છું. તો મન સ્થિર થાય, મન શુદ્ધ થાય એટલે જીવ પ્રભુને પામે, પરમાત્માને પ્રાપ્ત કરે. એટલા માટે ગોસ્વામીજી કહે સ્વાંતઃ સુખાય તુલસી રઘુનાથ ગાથા. હું પ્રભુની કથા નિજ સુખ માટે કહી રહ્યો છું, કારણ કે એનાથી મારું મન સ્થિર થશે. કથામાં આવો ત્યારે બહુ ચોક્કસ ઈરાદા લઈને આવવું.
મારે મારો મનની સ્થિરતા જોઈએ છે, મારે મારા મનની શુદ્ધિ જોઈએ છે, મારે મારા મનને શુદ્ધ કરીને પ્રભુને પામવો છે. આવી એક ગણતરી લઈને, જેથી કરીને આપણો આ નવ દિવસનો સમય બરબાદ ન જાય, એક ગણતરીપૂર્વક કથામાં જવું. તો સ્વાંત સુખાય તુલસી રઘુનાથ ગાથા એ ઘોષણા કરી, હેતુ સમજાવ્યો, અને પછી સામાન્યમાં સામાન્ય વ્યક્તિ પણ રામચરિત માનસને આત્મસાત કરી શકે એટલે બિલકુલ ગ્રામ્ય ભાષામાં, ગામઠી ભાષામાં, સરળ ભાષામાં તુલસીદાસજીએ આ કથાનો આરંભ કર્યો. 5 સોરઠા લખ્યા, એનું સ્મરણ કરી લઈએ. જો સુમિરત સિદ્ધિ હોગી ગણનાયક કરી વર વદન કરો અનુગ્રહ સો બુદ્ધિ રાશિ શુભ ગુણ સદન મૂકહો હિ બાચાલ પંગુ ચઢે ગિરિવર ગહન કૃપા સુદયાલુ દ્રવહુ સકલ કલિમલ દહન નીલ સરોરુહ શ્યામ તરુણ અરુણ વારિજ નયન કરહુ સો મમ પુરધામ સદા ચીર સાગર શયન કુંદ ઇન્દુ સમદેહ ઉમા રમણ કરુણ જાહિ દીન પરનેહ કરહુ કૃપા મરદન મયન બંદૌ ગુરુપદ કંજ કૃપા સિંધુ નર રૂપ હરિ મહામોહ તમ પુંજ જા સુવચન રવિ કર. ગણેશજીની વંદના, ભગવાન સૂર્યની વંદના, ભગવાન વિષ્ણુની, માં પાર્વતી અને ભગવાન શિવની વંદના કરી પંચદેવની આપણી પરંપરાનો નિર્વાહ કર્યો. પછી ગુરુ પરંપરાથી આ શાસ્ત્રનો આરંભ, આવીએ ગુરુ વંદના કરી લઈએ. બંદૌ ગુરુ પદ પરાગા સુરુચિ સુવાસ સરસ અનુરાગા અમી અમૂરી માય ચૂરન ચારુ સમન સકલ ભવ પરિવાર સુકૃત સંભૂતન વિમલ વિભૂતિ મંજુલ મંગલ મોદ પ્રસૂતિ જનમન મંજુ નુપુર કિયે તિલક ગુણ ગણ બસ કર શ્રી ગુરુ પદ નખ ગણ જોગી સુમિરત દીર દ્રષ્ટિ હો દલન મોહ તમ
प्रकाशु बड़े भाग उरे आवगि जासु धरगि बिमल विलोचन के मिटगि दोष दुख जनिके सूजगि राम चरित मणिमानिक गुप्त प्रकट जहु जुजेहि खानि जथा सुअंजन आदृव साधक सिद्ध सुजान कौतुक देखत सैल बन भूतल भूरी गुरुपद रज मृदु मंजुल नयन मृग विभंजन ते कर विमान विवेक विलोचन वर्णव राम चरित भव मोचन बंद सुरुचि सुवास सरस अनुराग बंदउ गुरु पर बोलिए सद्गुरु भगवान गुरुनी वंदना मा गुरु चरणनी वंदनानो ज बहु मोटो महिमा बतायो चरण जेटलो महिमा खास करीने गुरु तत्व मा अधिक बीजा कोई अंगनो नथी बतायो गुरु नो हाथ वरद गणाय छे अभयद गणाय छे आशीर्वादक हाथ होय छे चेतना थी भरेलो होय छे छताय हस्त पूजन नथी थतुं पाद पूजन थाय छे कारण के दरेक अंगना देवताओ जुदा जुदा छे बाप અને જે અંગનો જે દેવ હોય એ એની થોડીક અસર ઊભી કરે એટલા માટે આપણા દેશના ઋષિમુનિઓએ બહુ જ સમજીને વંદના કરવા માટે ગુરુ ચરણની વંદના ઉપર ભાર મૂક્યો ચહેરો બહુ સરસ હોય કોઈનો બહુ સુંદર ચહેરો હોય પણ એ મોહ ઉપજાવે પછી ગુરુનો ચહેરો હોય તો એ શું મોહ જગાડે એક નવા બંધનમાં નાખે એટલે શાસ્ત્રકાર કહે બંદવ ગુરુપદ પદુમ પરાગ ચરણનો બહુ મહિમા ગુરુ એ વ્યક્તિ નથી મેં હમણાં ગુરુ પૂર્ણિમામાં પણ કહ્યું તમે સાંભળ્યું હશે કદાચ ઇન્ટરનેટ ઉપર કે વ્યક્તિને પ્રેમ કરજો વ્યક્તિની પૂજા નહીં વ્યક્તિને પ્રેમ કરો વ્યક્તિની પૂજા ન હોય બાપ વ્યક્તિ પ્રેમ કરવાને યોગ્ય છે પૂજવાને યોગ્ય નથી વ્યક્તિત્વ પૂજવાને યોગ્ય છે વ્યક્તિમાં રહેલું જે તમા વસ્તુ છે એ પૂજવાની એને તેની પૂજા કરવી જ જોઈએ એની પૂજા ન કરીએ તો આપણે રાંક રહી જઈએ એની પૂજા ન કરીએ તો આપણે આપણે હારી જઈએ જીવન વ્યક્તિને આપણે શું કરીએ છીએ કે વ્યક્તિની પૂજા કરીએ છીએ
કારણ કે પૂજા તો બહુ સહેલી છે ને, બે ફૂલ ચડાવી દો, અવિલ ગુલાલ લગાડી દો, નાળિયેર ધરાવી દો. હું ગુરુ પૂર્ણિમા વિનોદ ગુરુ પૂર્ણિમા જ કહેતો હતો, ઘણી વખત વિનોદ હું બેઠો હોઉં તો કેટલા લોકો નાળિયેર લાવીને મૂકે, તો મને સંકોચ થાય કે આ લોકો મને સમજે છે, શું ખોડિયારનો ધરો સમજે છે, શું સમજે છે, ઢગલો કરે નાળિયેરનો શું સમજે છે. વ્યક્તિને પ્રેમ કરો બાપ, તમારા પરિવારમાં જેટલી વ્યક્તિ હોય એને પ્રેમ કરો. પણ જ્યાં વ્યક્તિત્વ મળે, જ્યાં કંઈક વિશેષ મળે, જ્યાં તવ જોડાઈ જાય, એની પૂજા કરો. તેથી ગુરુ ચરણની વંદના ગોસ્વામીજીએ પ્રારંભમાં કરી, ચહેરો મોહ ઉત્પન્ન કરે. મેં ઘણી વાર કહ્યું, આપણે ત્યાં એક પદ છે, મુખડાની માયા લાગી રહે મોહન પ્યારા. મુખડું માયા ઉત્પન્ન કરાવે, ચરણ માયાથી મુક્ત કરે, કારણ કે ચરણ ગતિનું પ્રતીક છે. ભવે ભવે યથા ભક્તિ પાદયોસ્તવ જાયતે, શ્રીમદ ભાગવતજીના અંતિમ સમયમાં આ ઘોષણા થઈ છે, અમને ભવે ભવ તમારા ચરણમાં ભક્તિ ઉત્પન્ન થાય, તમારા ચહેરામાં નહીં, ચહેરો મોહ ઉત્પન્ન કરે. ચરણ આપણને તારે, ગોસ્વામીજીનો ભાર ચરણ ઉપર છે, રામાયણનો આખો ભાર ચરણ ઉપર. જન્મ જન્મ રતિ રામના ચહેરા ઉપર નહીં, રામ પદ રામના ચરણમાં. અને ચરણનો અર્થ ફરી એક વખત કહું, ચરણનો અર્થ આચરણ, ચરણ એટલે આચરણ. ગુરુ એ છે જેના ચરણોમાં સમસ્ત આચરણો નિવાસ કરતા હોય છે. જગતનું એક પણ શુભ આચરણ એવું ન હોય કે જેના ચરણમાં એને આશ્રય ન મળ્યો હોય. ગુરુના ચરણની જે રેખાઓ હોય છે ને, રેખાઓ નથી, એ કોક ગંગા છે, કોક કાવેરી છે, કોક ગોમતી છે, કોક જમના છે, કોઈ કૃષ્ણા છે, એ બધી નદીઓ ત્યાં વહે છે. કેમ ગુરુના ચરણમાં હું ને તમે પાવન થઈએ છીએ? કારણ કે રેખાઓ રેખાઓ નથી, એ પરમ પાવન ધારાઓ છે. એ પરમ પાવન ધારામાંની વિચારધારાઓ છે, અને એ આચરણયુક્ત વિચારો જ્યાંથી ફૂટે છે એ રેખાઓ છે. ગંગાની અંદર પડેલી કોઈ પણ વસ્તુ પાવન બની જાય તો ગુરુના ચરણની રેખાઓ રૂપી એ પાવન તીર્થોમાં જે પૃથ્વીની રજ ચોંટી જાય, એ રજ કેટલી મહાન બને, એ રજની કેટલી પાવનતા વધી જાય. જેના ચરણો જેના આચરણો બધાની સાથે રહેવા છતાંય બધાથી પર દેખાય, અસંગ લાગે, એવા કોઈ પરમ વ્યક્તિત્વના ચરણની અહીં વંદના છે. એવા કોઈ સદગુરુ પરમ ગુરુની અહીં વંદના છે. એના નખની જ્યોતિ તુલસીએ જોઈ, જે જ્યોતિનું સ્મરણ કરવાથી દિવ્ય દ્રષ્ટિ પ્રાપ્ત થાય, મોહનું અંધારું મટે, એવી ગુરુવંદના ગોસ્વામીજીએ કરી. મન દર્પણ છે, દર્પણમાં ચહેરો આપણે ત્યારે જ જોઈ શકીએ જ્યારે આપણી આંખ બરાબર હોય. દર્પણ બરાબર હોય અને આંખ બરાબર ન હોય તો પણ ચહેરો ન બરાબર દેખાય, અને આંખ બરાબર હોય અને દર્પણ બરાબર ન હોય તો એ ચહેરો બરાબર ન હોય. એટલે તુલસીદાસજીના નયન અને મન ઉપર બહુ ભાર છે. શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુર સુધારી, ગુરુના ચરણની ધૂળથી મનનો અરીસો પણ હું સાફ કરું છું, અયોધ્યા કાંડમાં કહ્યું, અને અહીંયા બાલકાંડમાં કહે, તેહી કરી વિમલ વિવેક વિલોચન,
दर्पण बराबर हशे पण मारी आंखो नबळी हशे तो एटले पाछी गुरुनी चरण रज थी आंखने पण पवित्र करवानी दृष्टि अने दर्पणनी शुद्धि गुरु चरण धूल थी थाय दृष्टि पण एनाथी शुद्ध थाय मननो दर्पण आ हूं तमने व्याख्या नथी करतो आ मारा जीवननो अनुभव तमने कहूं मैंने ये अनुभव किया बहुत बचपन में जेने पुतानी दृष्टि शुद्ध करवी होय बाप अने जेने मन ने अधिकाधिक निर्मल करवो होय ए गुरु चरण रज नो आश्रय करे ते ही करी विमल विवेक विलोचन वर्णव राम चरित भव भोजन गुरु चरण नी धूल थी गोस्वामी जी कहे मैं दर्पण पण स्वच्छ कर्यु अने दृष्टि पण स्वच्छ कर्यु आम कहीने शास्त्र नो आरंभ कर्यु अनेक वार कहु छे आ वधारे ने वधारे दृढ़ थाय एटला माटे कही रह्यो कि दृष्टि शुद्ध थाय अथवा तो थई एनु प्रमाण एक ज के आपणे बधा ज नमन करवा जेवा लागे बधामा वंदन करवानो भाव जागे त्यारे समझवानुं के दृष्टि आपणी पावन थई। तुलसीदास जी बधाने वंदन कर्या सौ पहला ब्राह्मणों नी वंदना करी आचार्यों नी वंदना करी पृथ्वीना जे देवताओ छे एवा भूदेवों नी पहली वंदना करी पछी समाज नी अंदर जे ब्राह्मण नथी मानो એટલે કે બ્રાહ્મણ કુળમાં નથી જન્મ્યા આમ તો બ્રાહ્મણ કોઈ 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 પહેલું નહીં એક મોટી વિચારધારા છે કોઈ પણ કુળમાં જન્મ હોય પણ જેનામાં સજ્જનતા છે જેનામાં સારાપણું છે એવા સજ્જનોની વંદના કરી સાધુ ચરિત મહાપુરુષોની વંદના કરી સંતોને તીર્થરાજ પ્રયાગ કહી અને સંતોની વંદના કરી સત્સંગનો ખૂબ મહિમા ગાયો ગોસ્વામીજીએ ખૂબ મહિમા સત્સંગનો ગાયો સત્સંગ નહીં થાય ત્યાં સુધી વિવેક નહીં આવે વિવેક નહીં આવે ત્યાં સુધી મોહ ભ્રમ ભાગતા નથી વિવેક પ્રાપ્ત થાય સત્સંગ सत्संग नो खूब महिमा गायो संतोनी वंदना करी पण केवल संतोनी ज वंदना करे तो दृष्टि पावन थई एम गणाई नहीं एटले दुर्जनोनी खलोनी शठोर बधानी वंदना करी आम प्रणाम करता करता मानसनी ए प्रसिद्ध चौपाई सिया राम मय सब जग जानी करहु प्रणाम जोड़ी जुग पानी सिया राम मय सब जग जानी करहु प्रणाम સીતારામમય સમગ્ર જગતને જાણીને હું એને પ્રણામ કરું પણ પ્રણામ કરતી વખતે હાથ જોડવાનો અર્થ છે કે હું પ્રણામ કેવલ ક્રિયાની રૂપમાં જ નથી કરતો મારા પ્રણામ કેવલ એક શારીરિક વસ્તુ નથી હાથ જોડીને કરેલા પ્રણામનો અર્થ એ છે હું જે પ્રણામ કરું છું એને હું ચરિતાર્થ કરીશ એને ક્રિયાન્વિત કરીશ આ હેતુ છે આખું જગત સીતારામમય છે આમ કહીને જગતને વંદન કર્યા આ બધાની વંદના કરતા કરતા ગોસ્વામીજીએ ક્રમ પકડ્યો અયોધ્યાની વંદના કરી સરયુની વંદના કરી નગરના નરનારીઓની વંદના કરી મહારાજ અવધપતિ મા કૌશલ્યાદી રાણીઓની વંદના કરી
મિથિલાપતિ જનકજી ની વંદના અને સંત ભરત ની વંદના કરી. પ્રણવ પ્રથમ ભરત કે જાસુને વ્રત જાઈન રામ જેના પરિવારમાં ભાઈઓમાં બહુ તકરાર થતી હોય એને નિત્ય આ ભાતૃવંદનાનો પાઠ કરો, પ્રયોગ કરકે દેખના. જેના ઘરમાં ભાઈઓની તકરારો બહુ થતી, મકાન માટે, સંપત્તિ માટે, અધિકાર માટે, હક હિસ્સા માટે, જાણતા અજાણતા જે રીતે થતા, એને આ ચોપાઈઓનો પાઠ કરો, એનો મર્મ સમજવો. ખાલી પાઠ કરશો તો પણ ચોપાઈ અસર કરશે. આ બધી મંત્રાત્મક ચોપાઈ છે. આ ચાર ભાઈઓની જે વંદના છે એ ભાઈઓના જીવનમાં એક વિશિષ્ટ પ્રકાશ ઉભો કરે છે. લુબધ મધુપ ઈવ તજઈન પાસુ બંદવું લછી મન પર જલ જાતા શીતલ સુભગ ભગત શ્રી લક્ષ્મણજી ની વંદના કરી. રિપુસુદન પદ કમલ નમામિ સુર સુશીલ ભરત અનુગામિ. શત્રુઘ્ન મહારાજ ની વંદના કરી અને પછી પારિવારિક વંદનામાં અનિવાર્ય વંદના જેને હું માનું છું તે શ્રી હનુમાનજીની વંદના. પ્રણવ પવન કુમાર ખલબન પાવક જ્ઞાનુઘન જાસુરદય આગાર બસ રામ સર મહાવીર બિનવ હનુમાન રામ જાસુ જસ બખાન. શ્રી હનુમાનજીની વંદના ગોસ્વામીજીએ પારિવારિક વંદનામાં વચ્ચે કરી છે. આપણે પણ હનુમાનજીનો આશ્રય કરીએ. વિનય પત્રિકાના પદથી મંગલ મૂર્તિ મારુત નંદ મંગલ મૂર્તિ મારુત નંદ સકલ અમંગલ મૂલ નિકંદન સકલ અમંગલ મારુત નંદ મંગલ મૂર્તિ મારુત નંદ પવન તનય સંતન હિતકારી પવન તનય સંતન હિતકારી હૃદય વિરાજત અવધ વિહારી રામ લખન વૈદેહી રામ લખન વૈદેહી હે તુલસી કે પરમ સ્નેહી હે તુલસી કે પરમ સ્નેહી મંગલ
बल धाम हेम शैलाभ दनुजवन कृषान ज्ञानी नाम अग्रगण सकल गुण निधान वानराणाम धीशं रघुपति प्रिय भक्तं वात जातं नमामि रघुपति प्रिय भक्तं वात जातं नमामि वात जातं बोलिए हनुमान जी महाराज क्रम छे बाप दुखनी संपूर्ण दुख थी संपूर्ण मुक्ति केम थाय संपूर्ण दुखनी निवृत्ति कई रीते थाय कोई उपाय अनुभव मां तो नहीं बेसतु आपड़ा बद्दा दुखों नी निवृत्ति नहीं थती अमुक पूरु थाय तो बीजी कोपड़ो निकले आ पूरु थाय ने एमां पछी નવું આવે એટલે નવું લાગે એટલે થોડુંક ગમે પણ હોય છે શૂળો છે તદ્દન દુઃખની નિવૃત્તિ કઈ રીતે થાય એક જ રીતે થાય જગતમાં ઈશ્વર પ્રાપ્તિ વગર દુઃખોની નિવૃત્તિ નથી નિતાંત દુઃખની નિવૃત્તિ કેવલ ભગવદ્ દર્શન દ્વારા જ થઈ શકે એ સિવાય શક્ય નથી એટલે ગીતાએ આ જીવનને દુઃખાલય કહ્યું દુઃખનું ઘર છે આ જીવન તો જેને પૂર્ણપણે દુઃખથી મુક્ત થવું હોય એને પ્રભુના દર્શન કરવા જોઈએ હવે એ તો આપણે બધા ઈચ્છીએ કે ભાઈ ભગવાનના દર્શન થઈ જાય તો દુઃખ પણ જાય એક પંથ દોકા દુઃખે જાય ને હરી મિલે બંને કામ થાય પણ એ મળે કેમ રામાયણનો આ ક્રમ બહુ સમજો બાપ દેખે બિનુ રઘુનાથ પદ જીયકે જરનીન પરમાત્માના ચરણ કમળના દર્શન વગર તુલસીદાસજી કહે જીવના દુઃખોનો નાશ નથી હવે પ્રશ્ન એ આવે કે એ દર્શન કેમ થાય દર્શન થાય તો દુઃખ જાય બરાબર પણ હવે દર્શન કેમ થાય પ્રભુ મળે તો થાય ને મળ્યા વગર તો કેમ દર્શન થાય એ મળે કેમ તો તુલસીદાસજી એની એની ચાવી બતાવી મિલહીન રઘુપતિ બિનુ અનુરાગ રામ અનુરાગ વગર નહીં મળે પૂજા કરવાથી નહીં મળે રામ મળશે પ્રેમ કરવાથી મિલહીન રઘુપતિ બિનુ અનુરાગ હું તમે કલાકો સુધી પૂજા કરીએ અને પ્રેમ ન કરીએ તો ઈશ્વર નહીં મળે પ્રતિષ્ઠા મળશે પ્રભુ નહીં મળે પ્રભુતા મળશે પ્રભુતા મળશે કહો ફલાણા ભાઈ તો આટલા કલાક પૂજા કરે પ્રભુતા ચોક્કસ મળશે પ્રભુ નહીં મળે પ્રભુ તો મળશે અનુરાગથી પ્રેમથી રામાયણનો એ સૂત્રાત્મક ક્રમ છે મિલહીન રઘુપતિ બિનુ અનુરાગ અનુરાગ વગર પ્રેમ વગર ભગવાન ન મળે પણ હવે પ્રશ્ન એ આવે કે પ્રેમ કેમ મળે ચાલો આપણને પ્રેમ ગોતીએ
કામ તો થાય તો પ્રેમ ગોતી, પણ પ્રેમ કઈ રીતે મળે? તો તુલસીદાસજી એનો પાછો જવાબ આપ્યો કે મોહ નહીં જાય ત્યાં સુધી પ્રેમ નહીં મળે, પાત્ર ખાલી થવું જોઈએ, છાશ કાઢી નાખવી પડે પછી દૂધ ભરીએ તો જ દૂધ રહે. છાશવાળા પાત્રમાં દૂધ નાખવાથી દેખાવ એક છે, એક જ જાતિમાંથી બધું ઉત્પન્ન થયું છે પણ બગડી જશે. પ્રેમ મળશે મોહ જાય તો. મોહ ગયે બિનુ રામ પદ હોય ન દ્રઢ અનુરાગ. મોહ જાય તો પ્રેમ, પ્રેમ મળે. હવે પ્રશ્ન એમ થાય કે ચાલો આપણે ઈચ્છીએ મોહ જાય, પણ મોહ કેમ જાય? એનું શું? મોહ જશે હરી કથાથી. બિનુ સત્સંગન હરી કથા મોહન ભાવ. ભગવાનની કથા વગર મોહ નહીં જાય. કથાની જે ટીકાઓ કરે ભલે કરે, બાકી મોહ જશે ભગવાનની. જેનો ગયો એનો કથામાં જ ગયો છે. ભગવાન કૃષ્ણએ શું કર્યું? કથા જ કરી છે ને, થોડીક તાત્વિક કથા કરી, બીજું શું? અને કથા કરી કૃષ્ણએ. વ્યાસગાદી રથ હતો, રથમાં બેઠા હતા. અને જેમ કથામાં એક મુખ્ય યજમાન હોય, બાકીના બધા આ બાજુ બેઠા હોય, આ બાજુ બેઠા હોય, એમાં કૌરવો આ બાજુ હતા અને પાંડવો આ બાજુ હતા, વચ્ચે વ્યાસપીઠ હતી, મુખ્ય યજમાન અર્જુન હતો. એને સંબોધીને કથા જ થોડીક તાત્વિક છે, માન્યું. અને જેવી પરિસ્થિતિ એમ જ કહેવાય ને, બહુ ઓછો સમય હોય ને આખો પ્રસંગ ઉપાડે તો કઈ એમ ન કહેવાય. સમય ઓછો હતો એટલે તત્વ સાર રૂપે કહી દીધું ગીતા. અને એ કથા જ્યારે અર્જુને સાંભળી તો એનો પ્રતિસાદ છે નષ્ટો મોહ, મારો મોહ ગયો. મોહ જાય તો પ્રેમ થાય, પ્રેમ થાય તો પ્રભુ મળે, પ્રભુ મળે તો દુનિયાના દુઃખોનો અત્યંતિક નાશ થાય. તો ભગવાનની કથા દ્વારા મોહ જાય. પણ હવે સવાલ એ થાય કે કથા મળે ક્યાં, કઈ રીતે મળે? કોક આપે તો થાય ને, કથા કઈ રીતે મળે? તો તુલસીદાસજી કહે કથા સંત વગર ન મળે. બિનુ સત્સંગ ન હરિકથા. સંતનો સંગ ન થાય ત્યાં સુધી હરિકથા ન મળે. હરિકથા એટલે કોઈ પણ જાતની સદવાર્તા, સદચર્ચા, લોકોના કલ્યાણની, આત્મસુખની વૈશ્વિક ચર્ચા, કોઈ પણ શુભ વાતો, એ બધી કથા છે. તમે બે જણા પેન્ટ પહેરીને બેઠા બેઠા ટ્રેનમાં ફરતા હો ને એમાં બીજાના કલ્યાણની વાત કરો તો મારા માટે એ તમે સત્યનારાયણની કથા કરો, ભલે પ્રસાદ વગરની. પણ મંદિરમાં એ બેસીને જો બીજાની એકાબીજાની કુથલી કરતા હો તો તમે કાંઈ નથી કરતા. સત્સંગ વગર હરી કથા નથી. તો હવે પ્રશ્ન એ ઉભો થાય કે તો બરાબર માન્યું કે સત્સંગ થી હરી, તો પણ સંત મળે તો સંત કેમ મળે? ત્યારે તુલસીદાસજી સંત કઈ રીતે મળે એના તો ઘણા, પણ અહીંયા એક ઉપાય. પુણ્ય પુંજ બિનુ મિલહીન સંતા સત્સંગતિ સંસ્કૃતિ કર. બહુ પુણ્ય નામ ઢગલા, પુંજ એટલે ઢગલો, પુણ્યના બહુ ઢગલા થઈ જાય તો સંત મળે એમ લખ્યું. આપણે તો નાના મોટું પુણ્ય કરીએ એમાં ઢગલો કેમ થાય? અને પુણ્ય એ તો રૂનો ઢગલો છે બાપ. કોઈ વખાણ કરે તોય બળી જાય, આપણને વખાણ ની લહેર આવે તોય બળી, એ તો રૂનો ઢગલો છે. ક્યારે બળી જાય પુણ્ય? એ કહેવાય નહીં, નક્કર નથી, બહુ રૂઈનો પર્વત છે. પુણ્ય પુંજ બિનુ મિલહીન સંતા સત્સંગતિ સંસ્કૃતિ કર અંતા. તો કઈક શું છે, કોઈ ખાસ વાત છે? હા છોકરા તમે લેવો કોઈ સ્કૂલમાં જેમ વાલી લેવા આવે એમ કથામાંથી છોકરાને લેવા જાઓ બાપા જાઓ.
पुण्य पुंज बिनु मिलहिं संता, सतसंगति संस्कृति कर तो पुण्य ना बहु ढगला उभा थाय तो थाय ढगला तो केम करवा आपणे तो नानू मोटू करिए त्यां पाछु बाळी दईए पुण्य पुंज कोई एवो उपाय रामायण मां तुलसी जी ने पूछो कि अमे कई थोड़ुक करिए ने पुण्य नो ढगलो थई जाय एवुं काय दान आपीए तो पुण्य थाय पण दान केम आपवुं पैसो केम छूटे कोक ने मदद करिए तो पुण्य थाय पण केम मदद करवी सारू बीजा माटे विचारीए तो पुण्य थाय पण ई आपणने केम फावे तो कई एवं करिए ने पुण्य नो ढगलो थाय एवो कोई उपाय तुलसीदास जी कहे उपाय छे तमे आटलू करो ढगलो जेम आटलो नानकडो एवो फुगो होय बलून पण एमां फूक मारो ने थोड़ो मोटो थाय एम कईक नानकडो एवो करो ने पुण्य नो ढगलो थई जाय एवो के एवो एक ज काम पुण्य एक जग मां नहीं दूजा मन क्रम बचन विप्रपद बहु नानकडू काम अने ढगलो थी जाय पुण्य मन वचन ने कर्म थी विप्रना चरण नी पूजा करवी हवे आ तो पछी व्यक्ति पूजा आवी ब्राह्मण नी पूजा करवी एम कहीए तो ओळी बड़ा घणा एम के तमे तो ब्राह्मण नो प्रचार करो तो शू करव मोटा मोटू पुण्य छे विप्रना चरण मां मन वचन कर्म थी पूजा विप्र एटले विप्रत्व द्विजत्व पण हवे एवो कोण ब्राह्मण मळे आपणने के एनी मन वचन कर्म थी पूजा करी एटले पुण्य नो ढगलो थाय एवो मोटा मोटो ब्राह्मण मारो हनुमान छे આ બધું આટલી મહેનત મેં એટલા માટે કરી છે ત્યાં એને એની પાસે પહોંચાડવા માટે આ બધી જે દાખલો જે કર્યો છે મૂળ ત્યાં લઈ જાય હનુમાનજી સમાન કોઈ વિપ્ર નથી બધા વિપ્ર વંદનીય છે સવાલ જ નથી હનુમાનજી પરમ વિપ્ર છે કારણ વિપ્ર રૂપ ધરી કપિત ગયે હનુમાનજી કેટલી વાર વિપ્રના રૂપો રામાયણમાં લીધા વિપ્ર છે પરમ વિપ્ર છે શ્રી હનુમાન હવે કોઈ એમ કહે કે તમને હનુમાનજી પ્રિય એટલે તમે હનુમાનજીને વિપ્ર કહી દો તો એમ કઈ ચાલે શાસ્ત્ર પ્રમાણ હવે શાસ્ત્ર પ્રમાણ સમગ્ર વર્ણોના ગુરુ બ્રાહ્મણ ગણાય આપણે ચાર નિયમ છે કોઈ પણ જાત હોય બ્રાહ્મણ દેવતા એનો ગુરુ ગણાય બ્રાહ્મણને આપણે ગુરુ જ કહેતા એ તો ગુરુનો અપભ્રંશ થયું એમાંથી ગોર થઈ ગયું મૂળ ગુરુ શબ્દ છે ને સીધી વાત છે ગુરુમાંથી ગોર થઈ ગયું ગુરુનું ગોર થઈ ગયું એનું કારણ આપણે થોડું કહીશું થોડુંક સમાજની કંઈક બે બે કારણ હશે કે ગુરુનું ગોર થઈ ગયું નહીતર ગુરુ દાદા ગુરુ બાપા એને બદલે ગોર બાપા ગોર દાદા ગુરુમાંથી અપભ્રંશ થયો તમામ વર્ણનો ગુરુ બ્રાહ્મણ છે બાપ પણ તમામ વર્ણોનો ગુરુ જે બ્રાહ્મણ છે એ બ્રાહ્મણ કોને ગુરુ માને છે શંકરાચાર્યને ગુરુ માને બ્રાહ્મણોનો ગુરુ શંકરાચાર્ય ભગવાન શંકરાચાર્યને તમામ બ્રાહ્મણ ગુરુ માને એ શંકરાચાર્ય ભગવાન જેને બ્રાહ્મણ પણ ગુરુ માને એ કોણ છે એ શંકરનો અવતાર છે શંકરમ શંકરાચાર્યમ કેશવમ બાલરાયણમ સૂત્ર ભાષ્ય કૃતો વંદે ભગવંતો પુનઃ પુનઃ એ ભગવાન શંકરનો અવતાર અને એ શંકરનો અવતાર મારો હનુમાન એટલે વિપ્રનો એ વિપ્રસિદ્ધ થઈ જાય શાસ્ત્રીય રીતે પણ એ વિપ્રસિદ્ધ થાય શંકર અવતાર છે તો મોટામાં મોટું પુણ્ય વિપ્ર ચરણની પૂજા અને હનુમાન જેવો વિપ્ર બીજો કોણ હોય કાંધે મુજ જનેઉ સાજે શંકર સુવન કેસરી નંદન તેજ પ્રતાપ મહાજવંદન તો શ્રી હનુમાનજીનો આશ્રય કરે
તો પુણ્યના ઢગલા થાય બા, અને પુણ્ય થાય તો સંત મળે, સંત મળે તો હરિકથા મળે, હરિકથા મળે તો મોહ ભાગે, મોહ ભાગે તો દ્રઢ અનુરાગ થાય, દ્રઢ અનુરાગ થાય તો રામ મળે, અને રામ મળે એટલે દુઃખોની નિવૃત્તિ થાય. આ ક્રમ છે. પણ હવે પ્રશ્ન એ થાય કે હનુમાન કઈ રીતે મળે, એ કઈ રીતે મળે? એ તો ભૂત પ્રસન્ન થાય તો મળે. કારણ કે તુલસીદાસજીના જીવનમાં ભૂત પ્રસન્ન થયો અને એને હનુમાનજીના દર્શન કરાવ્યા, આવું કંઈક કથાનક છે. ભૂત પ્રસન્ન થાય તો હનુમાન મળે. તો ભૂત ક્યાં ગોતવો? મળે તો આપણે એની ઉપાસના કરીએ, એને પ્રસન્ન કરીએ, પણ ક્યાંય ભૂત તો ક્યાંય ચડતા નથી. ખરેખર મેં તો હજી આટલા વર્ષની યાત્રામાં ભૂત જોયા. હું રોજ તલગાડામાં આવું ત્યારે સ્મશાનમાં જાઉં, રોજ જાઉં સ્મશાન, અને સ્મશાન છાપરીમાં જે અગ્નિ સંસ્કાર થાય તે હું રોજ પરિક્રમા કરું. અમારો નિયમ છે તલગાડામાં આવું ત્યારે એની સ્મશાન જ્યાં અગ્નિ એનો, એ એટલા માટે ક્યાંય ભૂત મળી જાય. ભૂત મળે તો હનુમાન મળે. ભૂતને ગોતવાની જરૂર નથી બાપ, આપણામાં જ પાંચ પાંચ ભૂત બેઠા છે, એને સમજી લઈએ એટલે હનુમાન પ્રસન્ન. પાંચ ભૂત છીતી જલ ગગન સમીરા પંચ અધ શરી. ભૂતને પ્રસન્ન કરવો હોય તો સ્મશાનમાં જઈને બાકડા નાખવાની જરૂર નથી, કોઈ મેલિયન કોઈ તંત્રના પ્રયોગો કરવાની જરૂર નથી બાપ. આપણા શરીરમાં રહેલા પાંચ ભૂતો છે એને પ્રસન્ન કરો હનુમાન રાજી. પહેલું, આપણા શરીરમાં પૃથ્વી એક ભૂત છે, ક્ષિતિ, ક્ષિતિ એટલે પૃથ્વી, પૃથ્વી ભૂત છે. બે જ વસ્તુ પૃથ્વી રૂપી ભૂતને પ્રસન્ન કરવા માટે બે જ વસ્તુ કરવાની, ગમે તેવી ઘટના ઘટે જીવનમાં તો ધરતીની જેમ ધીરજ રાખવાની, અને ગમે તેટલું કોકે આપણું ખરાબ કર્યું હોય તો ધરતીની જેમ એને ક્ષમા કરી દેવું, એને પૃથ્વી રૂપી ભૂતને પ્રસન્ન કરે. બે જ, ત્રીજું લક્ષણ નહીં. ધરતી ખૂંદી રહે ખમે માતા પૃથ્વી, અને વાઢી રહે ખમે વનરાય, એમ કઠિન વચન તો મારા સંત સહે. ધરતી જેવી ધીરજ જયારે આપણામાં આવે અને ક્ષમા કરવાની જયારે આપણામાં ઉદારતા આવે ત્યારે સમજો આપણે પૃથ્વી રૂપી ભૂતને પ્રસન્ન કર્યો. હવે હનુમાન મળશે. હનુમાન તેલ ચડાવવાથી ન મળે, તેલ એના ઉપર બહુ ચડાવવા કરતા જેના ઘરમાં ન હોય એના ઘરમાં અજવાળું કરો. હનુમાન મળશે પૃથ્વી રૂપી ભૂતને, એનો અર્થ તેલ ન ચડાવો એમ નહીં. તમારા ઉપર કોઈક તેલ ચડાવે ને તમે શાંત રહેજો. એ તો આ ક્ષમાની મૂર્તિ છે, કજી એમને બેઠો છે. દોરા ને ધાગા ને તેલ ને આ ને તેલ, હનુમાનજી જેવું વિશુદ્ધ તત્વ કહ્યું છે જગતમાં, એના જેવું પાવિત્ર કહા ક્યાં છે? શ્રી હનુમાનજી જેવું. અતિશય જેના શરીર ગંદુ હોય એને તમે કોઈ દિવસ ગળે લગાડો? નથી લગાડ. આને ભગવાન ગળે લગાડીને આમને ભીસી રાખે, એ તેલ ચોંટેલું હોય તો રાખે નહીં. વિશુદ્ધ તત્વ છે શ્રી હનુમાન. એનો અર્થ તમારી શ્રદ્ધા હોય તો નાનકો જરૂર તમે ઠીક છે કરો જે કહેવું હોય. કેવું છે મારે? પૃથ્વી રૂપી ભૂતને પ્રસન્ન કરો, જીવનમાં ક્ષમા અને ધીરતાને ધારણ કરો. ગમે તેવી પરિસ્થિતિ આવે ધૈર્ય, ધૈર્ય કંથા અને ક્ષમા, એ પૃથ્વી તત્વ, એ ભૂતને પ્રસન્ન કરી કહેવાય. ચિતિ જલ, જળ તત્વ, જળ પણ ભૂત છે આપણા શરીરમાં, એક જળ એ પણ ભૂત. જળ તત્વને પ્રસન્ન કરવું એટલે આપણા શરીરમાં બે પ્રકારના પાણી હોવા જોઈએ, એક
પુરુષાર્થ કરીને પરસેવાનું પાણી હોવું જોઈએ. જે માણસ પુરુષાર્થ, હનુમાનજી કહ કબીર કચ્છ ઉદ્યમ કીજે, કબીર સાહેબ નો ડીમ ડીમ કઈક કરો, કઈક કરો, કઈક કરો. શ્રી હનુમાનજી પુરુષાર્થ નું પ્રતીક છે. પરસેવાનું પાણી જેના શરીરમાં નથી અને કરુણાનું પાણી જેની આંખમાં નથી એ માણસ જ નથી. પરસેવાનું પાણી જેના શરીરમાં હોય અને કરુણાનું પાણી જેની આંખમાં હોય એને જળ તત્વને પ્રસન્ન કર્યો, હનુમાનજી રાજી થશે. જેથી જલ પાવક અગ્નિ તત્વ, અગ્નિ પણ ભૂત છે. ત્રીજું, અગ્નિ એટલે જિજ્ઞાસા, જાણવાની વૃત્તિ. હું આજ જીવનમાં પરમ તત્વને જાણી લઉં. જ્યાં લગી આત્મા તત્વ ચીન્યો નહીં, એ કોઈ પરમ વસ્તુને જાણવાની એક તીવ્રતા, જિજ્ઞાસા, એક ભૂખ, એ અગ્નિ. હું જીવનના પરમ રહસ્યોને જાણું એ રીતે જેણે અગ્નિ તત્વને પ્રસન્ન કર્યું ભૂત, એના ઉપર હનુમાનજી. ચિતિ જલ પાવક ગગન આકાશ, આકાશ એટલે અવકાશ. ગમે તેટલી વસ્તુ એના અંદર આવે પણ એને કઈ અડે નહીં. નિખાલસતા, જેણે પોતાના જીવનમાં નિખાલસતા નિભાવી એને આકાશરૂપી ભૂતને પ્રસન્ન કર્યું, એના ઉપર હનુમાનજી રાજી થાય. નિખાલસતા, નિર્દોષતા. સમીરા પંચરચિત અતિ અધર્મ. પાંચમું મહાભૂત છે પવન. પવન એટલે અસંગતા. આપણી નાભી સુધી વાયુ જાય પણ બધાથી પરો, બધાથી અસંગ. વાયુ વગર કોઈ વસ્તુ ખાલી નહીં પણ બધાથી પર, બધાની વચ્ચે રહેવા છતાં બધા અસંગતા. જીવનમાં આવે તો વાયુરૂપી ભૂત પ્રસન્ન થાય. આ પાંચ ભૂતોને આ રીતે પ્રસન્ન કરવાથી હનુમાનજી પ્રસન્ન થાય. પણ એ ભૂત આ રીતે પ્રસન્ન કરી શકે તો થાય, પણ નહીતર બીજી રીતે ભૂત ક્યાં મળે તો પાછો ક્રમ લાંબો ચાલે છે. પીપળે પાણી રેડ્યું તો, તુલસીદાસજીએ પીપળે પાણી રેડ્યું એમાંથી ભૂત પ્રગટ્યો, આવું લખ્યું છે. પીપળાને પાણી પાઈએ તો ભૂત. પાણી એટલે જળ, જળ એટલે ગંગા, ગંગા એટલે ભક્તિ, અને પીપળો એટલે વાસુદેવ પરમાત્મા, સાક્ષાત શ્રી હરિ. એ પીપળો છે, એના ચરણમાં જે પ્રેમ અને ભક્તિનું જળ પાશે એના ભૂત પ્રસન્ન થશે. ભૂત પ્રસન્ન થશે અને હનુમાન પ્રસન્ન થશે. હનુમાન પ્રસન્ન થશે અને પુણ્યના ઢગલાઓ થશે. પુણ્યના ઢગલા થશે એટલે સંત મળશે. સંત મળશે એટલે હરિકથા મળશે. હરિકથા મળશે એટલે મોહ ભાગશે. મોહ ભાગશે એટલે દ્રઢ અનુરાગ થશે. અને દ્રઢ અનુરાગ થશે એટલે દુઃખોની પૂર્ણ નિવૃત્તિ. ટૂંકમાં શ્રી હનુમાનજી પરમ વિપ્ર છે, વિપ્રોનો વિપ્ર છે, શંકરા અવતાર છે. એટલે એનો ખૂબ આશ્રય કરવો. પ્રણવ પવન કુમાર ખલબન પાવક ગોસ્વામીજીએ શ્રી હનુમાનજી મહારાજની વંદના કરી. હનુમાનજીનો ખૂબ આશ્રય કરવો બાપ. ઘણા લોકોની ફરિયાદ જરૂર છે કે અમે બહુ હનુમાન ચાલીસા કરીએ છીએ તો એ કાર્ય સિદ્ધ થતું નથી. હનુમાન ચાલીસા કરવાનું કામ તમારું છે. કાર્ય ક્યારે સિદ્ધ કરવું, કેટલું કરવું, એ જવાબદારી એની છે. ત્યાં સોદો નથી થતો, ત્યાં સમર્પણ થાય છે. હું તો ગઈ કથામાં શાયદ કહેતો હતો, ટોરન કોઈ જગ્યાએ મેં કહ્યું, મને સ્મરણ. આ અસ્તિત્વનો એક નિયમ છે બાપ, કે તમે જે માંગો એ આપે. આ અસ્તિત્વનો નિયમ છે. આ એક વૈશ્વિક નિયમ છે. તમે જે માંગો તે આપે. તમે ભાવથી કુભાવથી કઈ પણ માંગો, અસ્તિત્વને આપવું જ પડે. પણ
ક્યારે આપવું એના ઉપર આપણો અધિકાર નથી, એને જયારે અનુકૂળ પડે ત્યારે આપે. હનુમાનજી પરમ અસ્તિત્વ છે, એની પાસે માંગેલું મળે જ, પણ ક્યારે આપવું, કેટલું આપવું એ એના હાથમાં છે. આપણે કરતા રહેવાનું. અને હું તો મેં તો કહ્યું છે કે આપણે હનુમાન ચાલીસા કરીએ એ જ એને આપ્યું છે, એને કૃપા ન કરી હોત તો એ થાત જ નહીં, કંઈક બીજું કંઈક થાત, બીજા પચાસા થાત ચાલીસાને બદલે, ચાલીસા ન થાત પચાસા થાત, એ તો એને કૃપા કરી એટલે થઈ છે. આપે જ છે. ઉસકો દેના પડેગા બરાબર તેરે દામન મેં જીતની જગા હૈ, ઉસકો દેના પડતા હૈ. ખૂબ કરતા જાઓ, ખૂબ કરતા. ઘણા લોકો મારી પાસે આવે છે, બાપુ તમે હનુમાન ચાલીસા ઉપર બહુ ભાર મૂકો ને અમે તો તૂટી ગયા, પણ કાંઈ મેળ ખાતો નથી. મને સમજાતું નથી તમારે શું મેળ ખવડાવવો છો. નહીં, એનાથી બહુ બળ મળશે બાપ. કરતા જાઓ. એક એક પેલો શેર કયા કરું છું ને કે ગમ મેરે સાથ બહુત દૂર તક. કુમાર નો કોઈનો શેર છે. ગમ મેરે સાથ બહોત દૂર તક ગયે, મારી સાથે સાથે દુઃખો આવ્યા જ કર્યા. હનુમાન ચાલીસા કર્યા કર્યા, ભજને કર્યા કર્યા, સાધના, પણ દુઃખો સતત સાથે સાથે ચાલ્યા. ગમ મેરે સાથ સાથ બહોત દૂર તક ગયે, મુજ મેં થકાન ન પાઈ તો બેચારે ખુદ થક ગયે. હું ન થાક્યો દુઃખ સહન કરવામાં, તે દુઃખો થાકી ગયા, હવે આની પાછળ શું જાવું, જા ભાઈ જા, એમ કરીને દુઃખો રહી જશે. તમે ચરઈ વહેતી ચરઈ વહેતી ચરઈ વહેતી. મહુવામાં એક સભા હતી હમણાં બે દિવસ પહેલા, તો મારે બોલવા જવાનું હતું, એટલે ત્યાં બધું અંદર અંદર મ્યુનિસિપાલિટીના લોકો લડતા હતા. તે મને કોઈ ભાઈ કીધું કે બાપુ હું નવા નવા મેં પ્રમુખ થયો છું ને બધા બહુ હેરાન કરે છે ને પાછળ બહુ પડી ગયા, એટલે મેં આ શેર કીધું કે ભાઈ કૂતરાઓ પાછળ દોડે, મોટર આપણી ભાગતી હોય 60 ઉપર, કૂતરાઓ દોડે ખરા પણ કેટલું દોડી શકે, બધાનો અનુભવ છે. આપણે કાચ બંધ કરીને ચલાવતા હોય તો ભલે કૂતરાઓ દોડે, એ પાછળ દોડતા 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 એને અટકી જવું પડે ને, ગાડીની રફતાર કંઈ કૂતરું નહીં, એમ દુઃખ એ તો કૂતરાઓ છે, એ દોડ્યા કરે પાછળ કેટલું દોડશે. મને પ્રમુખે એમ કીધું કે બાપુ એ બરાબર નથી, કેમ કે કૂતરાઓ એ મોટર ભાડે કરી છે. ધન્ય છે તને આ વિચાર તો મને ન હતો. મને કે બાપુ શું કરું, કૂતરા ખાલી દોડે તો વાંધો નહીં, પણ આ તો કૂતરાઓ એ મોટર ભાડે કરી ને ઓવરટેક કરે મારી નાખ્યા છે. કૂતરાઓ મોટર ભાડે કરવા માંડ્યા છે. ગમ મેરે સાથ સાથ બહોત દૂર તક ગયે, મુજ મેં થકાન ન પાઈ તો બેચારે ખૂબ થક ગયે. બાપ હનુમાન ચાલીસા નો ખૂબ આશ્રય કરજો. હનુમંત સે સર્વ સુખ કરે, હનુમંત સે સર્વ સુખ. હવે સર્વ સુખ નો અર્થ આપણે આપણી રીતે કરીએ છીએ, પણ હનુમાન ચાલીસા માં સર્વ સુખ નો અર્થ શું છે? હવે આપણે તો આપણી રીતે અર્થો કરીએ કે સર્વ સુખ એટલે સરખું મકાન હોય ને સરખું આમ હોય ને આ હોય ને, આ સર્વ સુખ નહીં. સર્વ એક સર્વ સંસ્કૃતમાં સર્વ શબ્દનો અર્થ થાય છે પરમાત્મા. સર્વ એટલે પરમાત્મા. અને હનુમાનજીનો આશ્રય કરવાથી પરમાત્માનું સુખ મળે. હનુમંત સે સર્વ સુખ. હવે આપણી ગણતરી એ છે કે આ વસ્તુ મળે આ વસ્તુ મળે આ વસ્તુ, એને આપણે સર્વ સુખ કે ભાઈ ફલાણાને તો સર્વ સુખ. સર્વ એટલે ઈશ્વર. હનુમાનજીનો આશ્રય કરશે એને પરમાત્માનું એ પારમાર્થિક સુખ મળશે. તુમરે ભજન રામ કો પાવે, જન્મ જનન કે દુખ વિસરાવે. તો હનુમાનજીનો ખૂબ આશ્રય કરવો બાપ. એ મંગલ મૂર્તિ છે અને અમંગલનો નાશ કરે છે. ઘણાની મૂર્તિ તો ઘણી સુંદર હોય પણ અમંગલનો નાશ ન કરી શકે. અહીંયા તો મૂર્તિ પણ મંગલ અને અમંગલનું નાશક તત્વ એ શ્રી હનુમાનજી છે. એટલા માટે હનુમાનજીની વંદના ગોસ્વામીજીએ કરી
ખૂબ આશ્રય શ્રી હનુમાનજીનો કરવો. હનુમાનજીની વંદના પછી અમુક સખાઓની વંદના કરી અને પછી સીતારામજીની વંદના કરી અને રામનામ મહારાજની વંદના કરે છે, એ બધો ક્રમ ટૂંકમાં કાલે લઈશું. આજે હનુમાનજીના ચરણમાં શ્રદ્ધા સમર્પિત કરીને પ્રથમ દિવસની કથાને વિરામ આપું એ પહેલા બે પાંચ મિનિટો હરિનામ સંકીર્તન. હરે રામ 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 સીતારામ રામ રામ હરે રામ. હરે રામ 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 સીતારામ રામ રામ હરે રામ રામ હરે રામ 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 સીતારામ રામ Hare Rama Hare Rama